ભારત એ આધ્યાત્મથી જોડાયેલો દેશ છે. દેવી દેવતા અને ભગવાન શંકરને માનવાવાળો દેશ છે. તેથી ભારતમાં બીલીપત્રનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે બીલીના જે 3 પાન છે એ ભગવાન શંકરની 3 આંખો છે. તેથી બીલીના ઝાડને દેવી દેવતાઓની જેમ પૂજવામાં આવે છે. બીલીનું ફળ પણ પાન જેટલું જ ગુણકારી છે. આ ઝાડને દિવ્ય વૃક્ષ કહેવામાં આવ્યું છે કારણ કે તેમાં લાગેલા જૂના પીળા ફળ પણ 1 વર્ષ પછી પાછા લીલા થઈ જાય છે અને પાન પણ તોડ્યા પછી 6 મહિના સુધી લીલા રહે છે. તો આજે આપણે આ બીલીના ફળ વિશે જાણીશું. આ ખૂબ જ ઉપયોગી ફળ છે. ઉનાળામાં ગરમી લાગે, લૂ લાગે તો આ બીલીના ફળનું શરબત બનાવીને પીવાથી ખૂબ જ રાહત મળે છે. આ ફળના માવાને આખી રાત પાણીમાં પલાળી સવારે મેશ કરીને ખાવાથી લીવર સ્વસ્થ રહે છે. બીલીના ફળમાં એન્ટી ફંગલ, એન્ટી બેક્ટેરિયલ ગુણો છે જે લીવરને કોઈપણ પ્રકારના સંક્રમણથી બચાવે છે. સાથે વિટામિન સીની ઉણપથી પણ બચાવે છે, લોહી શુદ્ધ કરે અને ઇમ્યુનિટી વધારે છે. તો જુઓ, આ ફળના માવામાંથી એકદમ ટેસ્ટી શરબત બન્યું છે જે આવી કાળઝાળ ગરમીમાં તમારા શરીરને એકદમ એસી જેવું ઠંડુ બનાવી દેશે. તો જે લોકોએ ક્યારેય બીલીનું શરબત નથી બનાવ્યું ને એ આજથી જ બનાવવાનું શરૂ કરી દેજો જેથી તેના અઢળક ફાયદા મળે. તો શરબત બનાવવા માટે 1 નંગ બીલીનું ફળ લીધું છે. દેખાવમાં એકદમ પાકી મોસંબી જેવા દેખાતા આ ફળ ઉપરથી એકદમ કડક પથરા જેવા હોય છે. એની છાલ જ એકદમ કડક હોય છે પણ અંદરનો માવો એકદમ સોફ્ટ હોય છે. આ ફળ જ્યારે પાકી જાય ત્યારે એની મેળે જ ખરી જતું હોય છે. એટલે શરબત બનાવવા માટે પાકા ફળનો જ ઉપયોગ કરવો. તો હવે આ બીલાને કોઈ વજનદાર વસ્તુથી તોડી લઈશું. તો જુઓ, આ ફળ ખુલી ગયું છે. આમાં જે માવો છે ને એ સીતાફળ જેટલો સોફ્ટ નથી પણ ઠીક છે. એટલે સાથે રેશા અને બી પણ છે. જો આ બી વાવીએ ને તો એમાંથી બીલીનું ઝાડ ડેફિનેટલી ઉગે. તો હવે આ માવાને આપણે ચપ્પુ કે ચમચીની મદદથી એક બાઉલમાં કાઢી લઈશું. આ માવાને તડકે સૂકવીને પણ ઉપયોગમાં લઈ શકાય છે. આદુ અને આ માવાને 8થી 10 દિવસ સુધી લગાતાર તડકે સૂકવી લેવાનું. એકદમ સુકાઈ જાય પછી મિક્સરમાં તેને પીસી લેવાનું. સાથે 50 ગ્રામ જેવી સાકર અને થોડીક એલચી સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું. તો તમારું બેલગીરી ચૂર્ણ પણ તૈયાર થઈ જશે. તો આવી રીતના તમે એને સ્ટોર પણ કરી શકો છો. હવે અહીં આપણે બધો માવો બહાર કાઢી લીધો છે. ચપ્પાની મદદથી જેટલો છાલમાંથી ઉખડે એટલો ઉખેડી લેવાનો છે. આમાં જો ઘણા બધા બી છે. હવે આ માવાને છે ને આપણે પલાળી દેવાનો છે. પલાળશું એટલે એકદમ માવો છે ને છૂટો થઈ જશે અને એમાંથી જેટલો રસ હશે એ પાણીમાં ભળી જશે અને એકદમ થીક ટેક્સચરનું થઈ જશે. તો જે લોકો પહેલી જ વાર બીલાનું શરબત બનાવી રહ્યા હશે એમને એવું થતું હશે કે આ બીલાનું શરબત કેવું બનશે, કેવો ટેસ્ટ હશે. તો ના, ખૂબ જ સરસ છે. આ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો કારણ કે આ બીલાનું શરબત છે ને એ એકદમ ગુણકારી છે. હવે આ માવાને 1.5 ગ્લાસ પાણીમાં પલાળી દઈશું અને હાથેથી જ એકદમ આપણે એને ચોળી લેવાનું છે જેથી એકદમ સરસ રીતના પાણીમાં મિક્સ થઈ જાય. આ ફળ એકદમ પાકેલું હશે ને તો જ આવો કલર હશે. એટલે જ્યારે તમે પહેલી વખત બીલીનું શરબત બનાવો ને ત્યારે ફળ એકદમ સરસ હોય ને એવા જ ફળનો ઉપયોગ કરવો. ઝાડમાંથી ફળ પડે એટલે એનો 2 દિવસમાં જ ઉપયોગ કરી લેવો અથવા તો ફ્રીઝમાં રાખી દેવું જેથી ફળ બગડે નહીં. હવે હું આ મિશ્રણને ઢાંકી ફ્રીઝમાં 3થી 4 કલાક માટે રાખી દઈશ એટલે એકદમ સરસ ઠંડુ થઈ જાય. 3થી 4 કલાક પછી એકદમ સરસ રીતના પલળી ગયું છે. ફ્રીઝમાં મૂક્યું હતું એટલે આનું ટેક્સચર એકદમ જેલી જેવું થઈ ગયું છે. એટલે જેમ જેમ આ મિશ્રણ ગરમીના સંપર્કમાં આવશે એમ એ પાતળું થતું જશે. એટલે અત્યારે તમારે આમાં જેટલું પાણી ઉમેરવું હોય અને જેટલું પાતળું કરવું હોય એટલું કરી શકો છો. પણ એ પહેલાં આ આપણે મિશ્રણને ગાળી લઈશું જેથી આમાં જે કૂચા છે, રેશા અને બી છે એ બધું નીકળી જાય. તો એક બાઉલમાં એક ગરણી રાખીશું અને આ મિશ્રણને આપણે ગાળી લેવાનું છે. આમાં રેશા અને બી ભરપૂર હોવાથી આપણે એના હાથેથી જ થોડું મેશ કરી લઈશું અને થોડું પાણી ઉમેરીશું એટલે બધો રસ નીકળી જાય. અહીં બીલાનો બધો રસ નીકળી ગયો છે. કલર જ કેટલો સરસ આવ્યો છે. આ બીલાના રસને એમનેમ પણ તમે આવી રીતે પી શકો છો પરંતુ આપણે એને સ્વાદિષ્ટ બનાવવા માટે શરબત બનાવીશું જેથી ઘરના નાના મોટા બધાને ભાવે. તો શરબત બનાવવા માટે બાકીની બધી વસ્તુ પણ ઉમેરી દઈએ. તો એના માટે જોઈશે સૌથી પહેલાં સાકર. તો અહીં આપણે સાકરનો ઉપયોગ કરીશું પરંતુ જેને પાસે સાકર નથી એ ગોળનો ઉપયોગ પણ કરી શકે છે. આ બીલીનો રસ એ 3 ગ્લાસ જેટલો છે. એના માટે મેં અહીં 3 ચમચી સાકરનો પાવડર લીધો છે. સાથે થોડા પાન આપણે ફુદીનાના પણ લઈશું અને એને ઉમેરી દઈશું. હવે અડધી નાની ચમચી સંચળ અને સ્વાદ પ્રમાણે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. સાથે એક લીંબુનો રસ પણ નીચવી દઈશું જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ ખાટો મીઠો આવે. તો
તો જુઓ, હવે આપણે આમાં લીંબુ પણ નીચવી દીધું છે, સાથે 4 બરફના ટુકડા પણ ઉમેરી દઈશું, જેથી ઠંડુ ઠંડુ આ શરબત પીવાની ખૂબ જ મજા આવે. હવે આ શરબતને પ્રોપર રીતના મિક્સ કરી લઈશું, જેથી સાકર છે એ એકદમ સરસ રીતના મિક્સ થઈ જાય. તો તમે આ શરબતને આમ જ પી શકો છો. તમે અત્યારે જોઈ રહ્યા છો આ શરબતનું ટેક્સચર છે એ એકદમ પતલું છે, પરંતુ જેવું હું આમાં બ્લેન્ડર ફેરવીશ એટલે એનું ટેક્સચર છે એ એકદમ ફરી જશે, એકદમ મિલ્કી થઈ જશે. તો ચોઈસ તમારી છે, તમારે બ્લેન્ડર ફેરવવું હોય તો ફેરવી પણ શકો છો અને આમ જ તમે શરબત પી શકો છો. ઉનાળાની આવી ગરમીમાં જો તમે આવું ઠંડુ ઠંડુ શરબત પી લેશો ને તો તમને લૂ ક્યારેય નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું શરબત તૈયાર છે. હવે આ શરબતમાં હું એક વખત બ્લેન્ડર ફેરવી લઈશ, જેથી તમે જોઈ શકશો કે આમાં કેવું એનું ટેક્સચર ફરી જાય છે. આજે આપણે બિલાનું શરબત લીંબુ, ખાંડ વગેરેનો ઉપયોગ કરીને બનાવ્યું, પણ ઘણા લોકો બિલીના રસમાં દૂધ, એલચી પાવડર ઉમેરીને પણ એવી રીતના દૂધનું શરબત બનાવતા હોય છે. તો પસંદગી તમારી છે, તમારે કઈ રીતના બનાવવું. તો જુઓ, અહીં બ્લેન્ડર ફેરવતા આનું ટેક્સચર છે એ એકદમ મિલ્કી થઈ ગયું છે, એકદમ થીક થઈ ગયું છે. તો હવે આ શરબતને આપણે ઠંડુ ઠંડુ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ બિલાના શરબતની રેસીપી કેવી લાગી? જો તમારા ઘરની આજુબાજુમાં ક્યાંય આવા બીલીપત્રના ઝાડમાં પાકેલા બિલા હોય ને તો શરબત જરૂરથી બનાવજો. અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી જેમને ખબર નથી એમને પણ ઉપયોગી થાય. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો, સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારી ઉપયોગી રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળે. તો ફરી મળીશું આવી જ એક રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.